विद्यार्थी मित्रों क्या वीडियो ની અંદર આપણે પ્રકાશ ના વક્રી ભવન વિશે કાચના લંઘન નો અભ્યાસ કર્યો હવે આપણે જોઈએ પ્રકાશ ના વક્રી ભવન ના નિયમો જેમ પરાવર્તન ના નિયમો હતા એમ વક્રી ભવન ના પણ બે નિયમો છે પ્રકાશ ના વક્રી ભવન માં આપણે આ એક સપાટી દોરીએ ધારો કે આ ઉપર હવન નું માધ્યમ છે નીચે કાચ નું માધ્યમ છે તો આને આ સપાટી ને કહેવાય બંને માધ્યમ ને છૂટી પાડતી આંતર સપાટી પછી અહીં એક કિરણ લઈએ આપાત કિરણ અહીંથી કાચનું માધ્યમ શરૂ થાય એટલે વક્રી ભવન પામે એટલે વક્રી ભવન કિરણ અને અહીંયા એક લંબ દોરીએ સપાટી ને લંબ આ બિંદુ નું નામ આપાત બિંદુ સપાટી ને આપણે એ બી કહીએ PQR નામનું કિરણ છે કે PQ આપાત કિરણ અને QR વક્રીભૂત કિરણ અને Q છે એ પાછું આપાત બિંદુ પણ કહેવાય કારણ કે સપાટીના એ બિંદુ પર કિરણ આપાત થાય છે એટલે આનું નામ આપાત બિંદુ કહેવાય આટલી માહિતી મેળવ્યા પછી આપણે વક્રી ભવનના નિયમોનો અભ્યાસ કરીએ પરિવાર આ AB સપાટી છે ઉપર હવાનું માધ્યમ છે નીચે કાચ છે એટલે કાચનું માધ્યમ છે આ AB સપાટી છે એ બંને માધ્યમને છૂટી પાડતી આંતર સપાટી કહેવાય પછી આ આપાત કિરણ PQ છે કાચના માધ્યમમાં પ્રવેશે એટલે એ થોડું ત્રાસુ થાય QR છે વક્રીભૂત કિરણ છે Q બિંદુ પર કિરણ આપાત થાય છે અને Q બિંદુ છે એ સપાટીનું આપાત બિંદુ કહેવાય હવે જોઈએ આપાત કિરણ વક્રીભૂત કિરણ અને બે માધ્યમોની આંતર સપાટીને આપાત બિંદુએ દોરેલો લંબ આ લંબ ખરો પણ ક્યાં દોર્યો છે આંતર સપાટીને આપાત બિંદુએ દોરેલો લંબ છે એટલે લંબનું આપણે સરનામું લખવાનું લંબ ક્યાં છે તે આપાત કિરણ વક્રીભૂત કિરણ અને બે માધ્યમો છે બે માધ્યમો એની આંતર સપાટીને આપાત બિંદુએ દોરેલો લંબ આપાત બિંદુ Q ત્યાં દોરેલો લંબ સપાટીને દોરેલો લંબ આ ત્રણેય એક જ સમતલમાં હોય છે અહીંયા ત્રણ એક સમતલમાં હોય છે ત્રણે એક કહેવાનું છે આપાત કિરણ વક્રીભૂત કિરણ અને લંબ એક જ સમતલમાં હોય છે પરંતુ લંબ વિશે થોડું વિસ્તારથી કહેવાનું કે લંબ ક્યાં તો કે બે માધ્યમની આંતર સપાટીના આપાત બિંદુએ દોરેલો લંબ આ લંબ અને ઓલા બે કિરણ ત્રણે એક જ સમતલમાં છે એક જ સમતલમાં હોય એટલે શું કે લંબ આવી રીતે નો લંબ આમ ઉભો દોરેલો છે મતલબમાં એક જ સપાટી પર છે એક જ સમતલમાં છે બીજું પ્રકાશના આપેલ રંગ અને માધ્યમોની આપેલ જોડ માટે આ શું છે પરાવર્તનના નિયમો માટે પ્રકાશનો રંગ બદલે એમ પરાવર્તનનો પ્રકાર બદલે જુદા જુદા રંગના પ્રકાશનું પરાવર્તન જુદું જુદું હોય વક્રી ભવન પણ જુદું જુદું હોય એટલે અહીંયા વક્રી ભવનના નિયમોમાં ઉલ્લેખ કરેલો છે કે પ્રકાશનો આપેલ રંગ જે રંગ આપેલો હોય તે રંગ કારણ કે અમુક રંગનું વક્રી ભવન વધુ થાય જેમ કે લાલ રંગનું વક્રી ભવન ખૂબ વધુ થાય ભૂરા રંગ અથવા તો જાંબલી રંગનું વક્રી ભવન ખૂબ ઓછું થાય એટલે અહીંયા ચોખવટ કરી છે આપેલ રંગ અને માધ્યમોની આપેલ જોડ કારણ કે બે માધ્યમો હોય એમાં ગમે તે બે માધ્યમ હોય શકે ગમે તે જોડી હોય શકે અહીંયા હવા અને કાચની જોડ છે એમ કેરોસીન અને પાણીની જોડ હોય શકે ગ્લિસરીન અને કાચની જોડ હોય શકે પાણી અને કાચની જોડ હોય શકે એટલે આપેલ માધ્યમ સોરી આપેલ રંગ
પ્રકાશનો રંગ અને આપેલ માધ્યમની જોડ માટે આપાત કોણનો સાઈન જો આને આપાત કોણ કહેવાય આપાત કિરણે લંબ સાથે બનાવેલો ખૂણો આપાત કોણ ધારો કે આઈ છે પછી આ વક્રીભૂત કિરણે લંબ સાથે બનાવેલો ખૂણો આ વક્રીભૂત કોણ આપાત કોણનો સાઈન હવે જો તમારે મેથેમેટિક્સ ની અંદર ભણવાનું આવે છે સાઈન કોસ ટેન કોટ કોસેક સેક આ બધું જ્યારે તમે ભણશો ત્યારે તમને આ સાઈન શું છે એ સમજાઈ જશે એટલે અહીંયા S I N સાઈન કઈ બોલાનું નામ છે શું છે એનો આપણે ઊંડાણપૂર્વક અભ્યાસ કરવાનો નથી કારણ કે ગણિતની અંદર તમે એનો વિસ્તારથી અભ્યાસ કરવાના છો ધોરણ 10 ની અંદર આપણે અહીંયા આપાત કોણનો સાઈન આપાત કોણ કોણ છે આઈ એનો સાઈન એટલે સાઈન આઈ આપાત કોણનો સાઈન અને વક્રીભૂત કોણનો સાઈન વક્રીભૂત કોણ છે આર એનો સાઈન એટલે સાઈન આર આપાત કોણનો સાઈન અને વક્રીભૂત કોણના સાઈનનો ગુણોત્તર ગુણોત્તર એટલે ભાગાકાર અચળ હોય છે જો આપાત કોણનો સાઈન અને વક્રીભૂત કોણના સાઈનનો ગુણોત્તર અચળ હોય છે એટલે આપાત કોણનો સાઈન એટલે સાઈન i વક્રીભૂત કોણનો સાઈન એટલે સાઈન r બેનો ગુણોત્તર એટલે ભાગાકાર સાઈન i ના ભાગ છેદમાં સાઈન r એ અચળ હોય છે એટલે આ કિંમત અચળ રહે છે બદલતી નથી દાખલા તરીકે એવું શા માટે કહેવામાં આવે છે એનું કારણ તમને આપાત કોણ વધે તો વક્રીભૂત કોણ પણ વધે આપાત કોણ ઘટે તો વક્રીભૂત કોણ પણ ઘટે આ નિયમ છે આવી રીતે આ લંબ હવે જો આપાત કિરણ આપાત કોણ મોટો બનાવ્યો છે તો પછી વક્રીભૂત કોણ પણ મોટો થાય અહીંયા આપાત કોણ નાનો છે તો વક્રીભૂત કોણ પણ નાનો છે આપાત કોણ મોટો છે તો વક્રીભૂત કોણ પણ મોટો છે એટલે અહીંયા 30 ખૂણો હોય 30 અંશ નું તો અહીંયા પણ ધારો કે 25 અંશ થયો ખૂણો તો અહીંયા પછી 35 કરો ને તો અહીંયા 30 થઈ જાય સેમ વધે મતલબમાં સાઈન 30 હોય સાઈન 25 હોય તો સાઈન 35 હોય તો સાઈન 30 મતલબમાં ઉપરનો ખૂણો જો વધે આ ખૂણો વધે તો સાથે સાથે આ ખૂણો વધે એટલે બેની કિંમત સાથે વધતી જાય તો સાથે વધે તો અહીંયા જે ભાગાકાર હોય એ અચળ રહે અચળ એટલે કે એમાં કઈ ફેરફાર થાય નહીં જેમ કે 30 ના છેદમાં 60 એટલે જવાબ આવે 1 ના છેદમાં 2 હવે અહીંયા 60 થાય તો અહીંયા 120 થાય તો જવાબ કઈ નો જ રહે 1 ના છેદમાં 2 જેને અચળ રહ્યો જવાબ એમ કહેવાય અહીં કહેવાનો મતલબ કે આપાત કોણ વધે તો સાથે સાથે વક્રીભૂત કોણ પણ વધે એટલે આપાત કોણનો સાઈન અને વક્રીભૂત કોણના સાઈનનો ગુણોત્તર અચળ જેમ છે તેમ રહે આ નિયમને સ્નેલના નિયમ તરીકે ઓળખવામાં આવે છે સ્નેલ નામના વૈજ્ઞાનિકે આ નિયમ શોધી કાઢેલો છે આપાત કોણનો સાઈન અને વક્રીભૂત કોણના સાઈનનો ગુણોત્તર એટલે કે ભાગાકાર અચળ રહે છે જો આપાત કોણને આપણે i કહીએ અને વક્રીભૂત કોણને r કહીએ તો સાઈન i ભાગ્યા સાઈન r બરાબર અચળ જેને સ્નેલનો નિયમ પણ કહે છે આવી રીતે વક્રીભવનના પણ બે નિયમો છે જેમ પરાવર્તનના નિયમો હતા કે આપાત કોણ આપાત કિરણ પરાવર્તિત કિરણ અને લંબ એક જ સમતલમાં હોય આપાત કોણ અને પરાવર્તન કોણ નો ગુણોત્તર અચળ હોય એવો આપણે ભણ્યા છીએ એવી જ રીતે પ્રકાશના વક્રીભવનમાં પણ આપાત કિરણ વક્રીભૂત કોણ બે માધ્યમને માધ્યમની આંતર સપાટીના આપાત બિંદુએ દોરેલો લંબ એક જ સમતલમાં હોય છે અને આપેલ પ્રકાશનો રંગ અને માધ્યમની જોડ માટે આપાત કોણનો સાઈન અને વક્રીભૂત કોણના સાઈનનો ગુણોત્તર અચળ હોય છે જેને સ્નેલનો નિયમ પણ કહે છે